હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ કૂક વિથ નીલમમાં આપનું સ્વાગત છે. ફ્રેન્ચ ફ્રાઈસ નાના મોટા બધાને ભાવતી હોય છે. આજે આપણે બનાવીશું શક્કરિયાની ફ્રેન્ચ ફ્રાઈસ. બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી આ ફ્રેન્ચ ફ્રાઈસ બનાવીશું. આ ફરાળી હોવાથી ઉપવાસમાં ખાઈ શકાય છે. જો તમને મારી રેસીપી ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને ક્લિક કરજો જેથી મારી વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. મેં અહીં ફ્રેન્ચ ફ્રાઈસ બનાવવા આ રીતના ગોળ શક્કરિયા લીધા છે. તેની છાલ ઉતારી લઈશું. આ ટાઈપના શક્કરિયાની ચિપ્સ ઇઝી પડે છે. જો તમારી પાસે લાંબા શક્કરિયા હોય તો વચ્ચેથી કટ કરી લેવાના. હવે શક્કરિયાને વચ્ચેથી કાપો કરી લેવાનો અને એની ઊભી ચિપ્સ કરી લઈશું. અને એને સમારીને તરત જ પાણીમાં નાખી દેવાની. પાણી એકદમ ઠંડુ લેવાનું છે. તમે ડાયરેક્ટ પાણીમાં પણ તેને સમારી શકો છો. બસ આ રીતનું બધું સફેદ પાણી થાય ત્યાં સુધી એને ધોવાની છે. હવે કોટનના કપડામાં ચિપ્સને પહોળી કરી લઈશું. અને આ રીતના એને કોરી કરી લેવાની. હવે ફ્રેન્ચ ફ્રાઈસનો મસાલો તૈયાર કરવા માટે મેં અહીં એક બાઉલમાં મરી પાવડર લીધો છે, સિંધો મીઠું લેવાનું, શેકેલા જીરાનો પાવડર લેવાનો, કેરીનો પાવડર છે અને લાલ મરચું પાવડર લેવાનો. જો તમે લાલ મરચું ના ખાતા હોય તો સ્કીપ કરવાનું. અને બધું મિક્સ કરી લઈશું. હવે તેલ ગરમ થાય એટલે ચિપ્સને એડ કરી લઈશું. વધારે પડતું તેલ ગરમ નહીં થવા દેવાનું. ચિપ્સને મીડિયમ ગેસની ફ્લેમ પર જ તળવા દેવાની. લગભગ 5 મિનિટ જેવું થશે. બસ એને આ રીતના 80% જેટલી કૂક કરીને પ્લેટમાં કાઢી લેવાની અને એને રૂમ ટેમ્પરેચર પર ઠંડી થવા દેવાની. બસ આ રીતના ફરી ગરમ તેલમાં ચિપ્સને એડ કરી લઈશું. હાઈ ટુ મીડિયમ રાખીને ચિપ્સને તળવા દઈશું. વચ્ચે વચ્ચે જારો ફેરવતા રહેવાનું એટલે આપણી ચિપ્સ બધી બાજુમાંથી સરખી બ્રાઉન થઈ જાય. બસ આ રીતનો ગોલ્ડન બ્રાઉન કલર થાય એટલે આપણે ચિપ્સને કાઢી લઈશું. અને જે મસાલો આપણે તૈયાર કર્યો હતો તે સ્પ્રિંકલ કરી લઈશું. તો આવે છે ને ફ્રેન્ડ્સ એકદમ ક્રિસ્પી અવાજ ફ્રેન્ચ ફ્રાઈઝનો. તો તમે પણ ઘરે આ રીતની ફ્રેન્ચ ફ્રાઈસ બનાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.